ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शांति शांति शांति। हाथों ने रब करी, आंखों पर लावी मोटी स्माइल। केम छो बता, मजामा? यस, थम्स अप। हमें तमने बद्दा ने म्यूट करा छे, पण तमारे काई पण क्वेश्चंस होय तो चैट बॉक्स में तमे लखी शको छो। ओके, शुरू करिए छे। आजे सौथी पहला वंदन करू छु गुरुदेव स्वामी चिन्मयानंद जी ने अने बॉम्बे ना आचार्य स्वामी स्वात्मानंद जी ने, एमना आशीर्वाद थी अपने आज नो कार्यक्रम शुरू करशो। अपने आजे बदा भेगा थाया छे एक बहुत सरस पेरेंटिंग टॉक, टिप्स फॉर हैप्पी लिविंग, कारण के आपने बदा ने खुश रहू छे, छे के नहीं? खुश रहू छे बद्दी परिस्थितियों में हमेशा माटे? यस, तो आपने बदा साथे मड़ी ने शिक्षु आ केवी रीते थई शके, तमने लागे छे पॉसिबल छे? पॉसिबल थई शके? यस यस, आपने ट्राई करिए तो बद्दी ज इम्पॉसिबल वस्तु पॉसिबल थाय, कारण के जे शब्द छे ने इम्पॉसिबल एनी अंदर ज पॉसिबल छे, एटले पॉसिबिलिटी बदी आपणी अंदर ज छे। तो हूँ निमिषा पारेख, हूँ आज 27 वर्ष थी आ एजुकेशन फील्ड में छू, नाना बाळकों ने स्कूल में शिखड़ाऊ छू। तो आजे हूँ ई लोको पासे थी शू शीखी ई तमने हूँ आजे बधा एक्सपीरियंसेस कहीश, के आपणे बाळक पासे थी घणुं शीखी शकीए छे। आपणने लागे आपणे जे लोकोने शिखड़ाविए पण ई लोको आपणने घणुं शिखड़ावी जाय छे। यस, बराबर ने? ओके, तो आपणे आजे रजू करीए छे, अपने भजन थी शुरुआत करिए।
दिन दिन बढ़त सवायो ए तो दिन दिन बढ़त सवायो पायो जी मैंने राम रतन धन पायो पायो जी मैंने राम रतन धन पायो सत की नाव खेवटिया सत गुरु सत की नाव खेवटिया सत गुरु भव सागर तर आयो मोहे भव सागर तर आयो पायो जी मेरे राम रतन धन पायो पायो जी मैंने राम रतन धन पायो मीरा के प्रभु गिरिधर नागर मीरा के प्रभु गिरिधर नागर हरस हरस जस गायो मैंने हरस हरस जस गायो आयो जी मैंने राम रतन धन पायो आयो जी मैंने राम रतन धन पायो पायो जी मैंने राम रतन धन पायो खूब खूब आभार जयेंद्र भाई आपनो तमने अटलू सुंदर भजन गायू हवे तमे विचार करता हसो अब पेरेंटिंग टॉक में वच्चे भजन के रीते आव्यू भजन नु शु काम छे आमा थाई छे वो विचार हा हमे कई थोड़ी अत्यारे भक्ति क्लास में बैठा छे के भजन क्लास में बैठा छे के मंदिर में बैठा छे के तमे भजन कराओ छो तो शा माटे हर एक आपणे शीखीए छे जाणीए छे जोईए छे एनी पाछळ कारण होय छे सौथी पहला इम्पोर्टेंट मोस्ट अगत्यनु ई छे के आपणे हर वस्तुमां आपणे कारण पूछीए आपणा बाळको आपणने पूछे छे शा माटे दीवो करो शा माटे बे घंटडी वगाडो शा माटे પણ આપણને એ બધા કારણની ખબર નથી હોતી એટલે આપણે આજે બધા જ્ઞાન લેવાની જરૂર પડે છે ભજન એટલે આપણે ગાયું આપણે સાંભળ્યું કારણ કે આપણે કનેક્ટ થઈ શકીએ આપણે ભગવાન સાથે ઈશ્વર સાથે આપણો સંબંધ બાંધીએ કારણ કે ભગવાન તો દયાળુ છે કૃપાના સાગર છે અંતર્યામી છે બધું જ જાણે છે તો આપણે પણ તો એમના જ જેવું બનવું છે છે કે નહીં બનવું છે કે નહીં કારણ કે આપણે પણ એ જ છે ભગવાનની જ પ્રતિમા આપણામાં છે આપણે પણ આપણે ઓલા આપણે કહીએ ને કાંદાના લેયર્સ હોય અંદર એવું છુપાયેલું છે એક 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 તમે ખોલો એટલે તમને સરસ બધું આપણું જે ફૂલ આપણી અંદર છે આપણી આત્મા ભગવાન આપણી સાથે હર એક પલમાં છે અને એની શક્તિથી જ આપણે બધું કરી શકીએ છીએ તો સૌથી પહેલા મોટામાં મોટું આપણે લેસન આજે ઈ શીખીએ છે કે જેવા આપણે સવારના ઉઠીએ આપણે થેન્ક યુ કહીએ ખૂબ ખૂબ આભાર માનીએ ભગવાનનો હે ભગવાન તમે અમને આ શરીર આપ્યું અમને બધા જ સેન્સીસ આ કાન નાક બધું આપ્યું સૌથી મોટામાં મોટી અમૂલ્ય વસ્તુ આપણી પાસે આપણું શરીર જે બધું જ આપણી સાથે બધા આપણા સેન્સીસો સાથે છે એ સૌથી અગત્યનું કામ છે કાંઈ પણ વસ્તુ શીખવા માટે આપણને આંખ જોશે કાન જોશે મોઢું જોશે હાથ પગ જોશે અને જ્યારે ભગવાન આપણને આ મોટામાં મોટી કૃપા આપણા પર કરે છે તો આપણે એમનો સૌથી વધારે આભાર માનીએ હવે બાળક બધા પ્રેમના જ્યારે બાળક બોર્ન થાય છે તો એ લોકો કેટલા પ્રેમાળુ હંમેશા હસતા હોય છે
જ્યારે જ્યારે આપણે જો તમે કોઈ પણ પરિસ્થિતિમાં બાળકને મૂકો, એ લોકો આમ ચપટી ભર પાછા સીધા થઈ જાય. આપણે લોકો વિચાર કર્યા કરે, અરે આનું શું થયું, આમ થયું, આને આમ કીધું, ઓલા એમ કીધું, મને તો આમ તેમ. પણ બાળકને તમે ગમે તેટલું ગુસ્સો કરો, ગમે તેટલું કયો, એ 2 મિનિટમાં ભૂલી જશે, છે કે નહીં? તો 3 cheers ટુ ઓલ ધ ચિલ્ડ્રન, ક્લેપ ફોર ધેમ. કારણ કે આજે આપણે બાળક પાસેથી જ શીખવાનું છે. આપણે બાળક જ આપણને શીખવશે કે આપણે કેવું રહેવું જોઈએ. યસ, થેન્ક યુ ઓલ ધ ચિલ્ડ્રન. હું આજે બાળકોને જ જોઉં છું અહીંયા. આઈ એમ સો હેપી. આઈ હોપ કે બધા પેરેન્ટ્સો પણ બેઠા છે બાળકો સાથે. કારણ કે આજે બાળકોને નહીં, આપણે શીખવવાનું છે. એ લોકોને નથી શીખવાડવાનું, આપણે શીખવાનું છે. એને બાળકો બધા મમ્મી પપ્પાને બાજુમાં બેસાડીને કયો કે તમારે શીખવાનું છે, અમે તો બધું શીખીને જ આવ્યા છે, રાઈટ? ઓકે. બાળક, હર એક બાળક યુનિક છે. એમનામાં એક કેપેબિલિટી છે, કાબેલિયત છે હર બાળકમાં. પણ આપણી પાસે એ માઇક્રોસ્કોપ, ટેલિસ્કોપ છે જ નહીં જોવા માટે. એટલે આપણે એ લોકોને હંમેશા વાંધા વચકા જ દેખાય છે. એ લોકોના જે ગુણો છે, એ લોકો પાસે જે ટેલેન્ટ છે, એ આપણે શોધવાની છે એ લોકોમાં. એ લોકો પાસે છે જ. જ્યારે ભગવાન આપણે બાળક આપે છે, તો કેટલા મહિના, 9 મહિના સુધી તો ઈ જ સર્જન કરે છે બાળકનું. તો આપણે શું, આપણે પારખી જ નથી શકતા, બરાબર? તમે એક ગિફ્ટ લેવા જાઓ કોઈની માટે, તો તમે કેટલું ધ્યાન રાખો. ક્વોલિટી સારી હોવી જોઈએ, સરસ દેખાવું જોઈએ, કોઈને ખરાબ ન લાગવું જોઈએ, બરાબર, મારું તો સારું લાગવું જોઈએ. તો ભગવાન તો બધું આખું ગિફ્ટ પેક કરીને પેકેજ મોકલે છે. 9 મહિના સુધી ભગવાન તમારું પેકેજિંગ કરે છે. તો એ તો બાળક કેવું સરસ, કેટલું સરસ સર્જાયેલું હોય. તો પછી શું થાય છે? આપણે કેમ આટલી ચિંતા કરીએ છે એની માટે? એવું તે શું છે? આપણે આજે ઈ જોઈએ, આપણે આજે ઈ શીખીએ કે ક્યાં ભૂલ થાય છે. આપણી ભૂલ થાય છે, બાળકની ભૂલ થાય છે, કોની ભૂલ થાય છે આમાં? જે આટલું પ્રેમથી ફૂલ જેવું બાળક જયારે ઉછરે છે, કેટલું સરસ. બધા મા બાપ ને એક જ હોય કે મારું સર્વશ્રેષ્ઠ બાળક બને, છે કે નહીં? તો ક્યાં શું આપણી લાઈફની જર્નીમાં ક્યાં વચ્ચે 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 રૂકાવટો આવી જાય છે? તો આપણે ખાલી એ રૂકાવટોને દૂર કરવાની છે. બાકી બધું તો સર્જાયેલું. બાળક પોતાની બ્લુ પ્રિન્ટ લઈને જ આવ્યું છે, એ એનું કરશે જ. યસ, આર વી રેડી? આપણે શીખવા માટે તૈયાર છે? અચ્છા, આજે આ મોડર્ન જમાનામાં આપણા મોડર્ન જનરેશન ને બાળકોની મોડર્ન ટેકનિક અને ટેકનોલોજી સાથે શીખે છે. બાળક એટલું મોડર્ન બને છે, રાઈટ? તો એ લોકોની પાસે વિચારો, શક્તિ બધી જ આજની મોડર્ન. એમાં આપણે કહીએ કે ના, અમારા જમાનામાં તો આમ થતું હતું ને, અમે તો આમ કરતા હતા, એ કામ લાગશે? તમે જ વિચારો. કારણ કે એની આજી આજુબાજુનું વાતાવરણ આખું અલગ છે. એ લોકો આપણા જમાનાની જેમ નથી જીવી શકવાના. તો આપણે શું કામ એટલું એક્સપેક્ટ કરીએ છીએ કે આપણે જે કર્યું એ જ આ બાળક કરે, ને આપણે જે ન કરી શક્યા એ જ આ બાળક. આપણી ઈચ્છાઓ બધી આપણે બાળકો પર સોંપી દે. હું તો મોટો એન્જિનિયર ન બની શકું, પણ તારે તો એન્જિનિયર બનીને જ રહેવાનું છે. આપણા મનમાં એ બધી આપણે વિચારો બાંધી દઈએ છીએ. હું ડોક્ટર ન બની શકો, પણ હું તને બધું આપું છું, તારે તો ડોક્ટર બનીને જ બનાવવાનું છે. શા માટે? એ બાળક એની પોતાની લાઈફ લઈને આવ્યો છે, એ બાળક એની પોતાના સંસ્કાર લઈને આવ્યો છે. એ એની લાઈફ એની રીતે એને શોધવા દો, એને જીવવા દો. માળી શું કરે? ફૂલ જ્યારે માળી બાગમાં ફૂલ ઉગાવે, તો એ ખાલી બીજ પોવે છે, બાકી તો બધું વાતાવરણ કામ કરે છે. અને રોજ પ્રેમથી પાણી આપે છે. વધારે પાણી આપે તો પણ નહીં ચાલે, ઓછું પાણી આપશે તો પણ નહીં ચાલે. તો આપણે પણ મા બાપ તરીકે એ જ કામ કરવાનું છે. આપણે ખાલી દેખરેખ છે, આપણે કેરટેકર છે. ભગવાને બીજ બોઈ લીધા છે, આપણે ધીમે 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 એને સિંચવાનું છે. તો બહુ જ સુંદર ફળ મળશે આપણને, બહુ જ સુંદર ફૂલ થશે, બરાબર છે? યસ. તો આજે આપણે
શીખી ને આગળ વધવાનું છે. ઓકે, કારણ કે બધા જ બાળકો સ્માર્ટ, ઇન્ટેલિજન્ટ અને ટેલેન્ટેડ છે, છે કે નહીં? છે, બહુ જ એ લોકો હોશિયાર છે. તો આપણે આપણી પેરેન્ટિંગ સ્ટાઇલને થોડી ચેન્જ કરવી પડશે, આપણા થોડા બિલીફ સિસ્ટમને થોડું બદલાવ લાવવો પડશે. બદલાવ જરૂરી છે, યસ, બદલવાનું જરૂરી છે. ઋતુ બદલાય છે, બધું જ સમય બદલાય છે, આસપાસનું વાતાવરણ બધું બદલાઈ જાય છે, માણસો બદલાઈ જાય છે, બધું બદલાઈ જાય છે. તો આપણે પણ તો બદલવું પડશે, કારણ કે આપણે આ જીવનમાં જીવવું હોય, સ્ટ્રેસ ફ્રી જીવવું હોય, તો આપણે પણ થોડું બદલવું પડશે. એમાં કેવો બદલાવ, કેટલો બદલાવ, ક્યારે બદલાવ, કેવી રીતે બદલાવ, એ જ તો જીવન છે, એ જ તો શીખવાનું છે. ઓકે, તો હવે એક બહુ જ કોમન કમ્પ્લેન આવે હંમેશા સ્કૂલોમાં ટીચરોને, મારું બાળક મને સામારું સાંભળતો જ નથી. આ એક પેટન્ટ ડાયલોગ છે બધા પેરેન્ટ્સનો, છે કે નહીં? શું છે? મારું બાળક મારું સાંભળતો જ નથી, એક જ કમ્પ્લેન હોય છે બધા પેરેન્ટ્સને, બરાબર કે નહીં? પણ વાલીઓ, હું આજે કહું, ચિંતાનો વિષય ઈ નથી કે મારું બાળક સાંભળતો નથી, ચિંતાનો વિષય ઈ છે કે મારું બાળક મને જોઈ છે, ઈ હું જે કરું ઈ જ કરશે. તો આમાં આપણે શું કરવાનું છે? આપણે બદલવાનું છે, કેમ કે મારું બાળક મારા જ ફૂટસ્ટેપ્સ ફોલો કરવાનો છે, હું જે કરીશ ઈ જે કરશે, બરાબર છે કે નહીં? વાત બરાબર છે? ઈ આપણી મિરર ઇમેજ છે, પરછાયો. જેમ આપણે અરીસામાં આપણું મોઢું જોઈએ, એમ જ બાળકમાં આપણા જ બધા સંસ્કારો છે. એટલા માટે આપણે સૌથી વધારે શું કરવાનું છે? આપણી જાતને જ જોયા કરવાનું છે કે આપણું વર્તન કેવું છે, આપણે શું કરીએ છીએ, બરાબર? બાળક તો આપણે જે કહીએ એ નહીં કરે, પણ આપણે જે બોલીએ એ બાળક નથી કરતું. આપણે શું એક્શન્સ કરીએ છીએ, આપણે શું કરીએ છીએ, એ જોઈ જોઈ જોઈને શીખી જાય છે. જેમ નાનું બાળક હોય છે, ચાલવાનું કે ખાવાનું એને નથી સમજ પડતી, તો કેવી રીતે શીખડાવીએ છીએ આપણે? કઈ ખાતા શીખડાવીએ છીએ, બોલતા શીખડાવીએ છીએ, એ આજુબાજુનું વાતાવરણ જેવું હશે એવું જ બોલવા માંડશે. એક ફટાક જે લેંગ્વેજ તમે ઘરમાં બોલતા હશો, જે ભાષા, એ ભાષા ઓટોમેટિક શીખી જાય છે. એમાં કઈ જ એને અઘરું નથી, કારણ કે એ જ દિવસ રાત એ જ હોય છે. તો સંસ્કારો પણ એવી રીતે જ આવે છે, બાળક જ જોયા જ કરે છે. એટલે સૌથી પહેલા આપણે શું કરવાનું? આપણે આપણી જાતને જોવાના કે આપણે ક્યાં ભૂલ કરીએ છે, શું થયું મારું, પછી આપણે બાળકને સમજાવી શકીએ છે, બરાબર? બીજો સૌથી મોટો કોમન પ્રોબ્લેમ, ટીવી. સૌથી મોટામાં મોટો આજે ઓલો દેશ રોગ કહીએ ને, એવી રીતે ટીવી રોગ છે. હા, બહુ ટીવી જોઈ છે, બરાબર? તો હું તમને એક ઉદાહરણ આપું. શું થાય? પપ્પા ઘરે આવે સાંજના, તો શું થાય છે? સૌથી પહેલા તો પપ્પાએ છોકરાને ગુસ્સો કરવાની ફોર્માલિટી પૂરી કરવી પડે છે, ખૂબ ગુસ્સો, કારણ કે નહીંતર પપ્પાને ગુસ્સો ખાવો પડે. મમ્મી કમ્પ્લેન કરી કરી ને માથું ખાઈ જાય. એના કરતા કે પહેલા ચલો, સૌથી પહેલા આમ કેમ કર્યું, તેમ કેમ કર્યું, આમ નહીં કરવાનું, તેમ નહીં કરવાનું, સૌથી પહેલા બધી ફોર્માલિટી નીકળી જાય. પછી પપ્પા ફ્રેશ થાય, ડિનર કરે, પછી બેસે, જરાક હાશ, નિરાત થઈ, હવે પતી ગયું એક મોટું કામ ગુસ્સો કરવાનો છોકરાને, હવે હું શું કરું? ટીવી જો, ફ્રી ટાઈમ મળ્યો છે, જરાક શાંતિ જોવે છે, શાંતિથી ટીવી જો. તો છોકરું શું શીખવું આમાં? કે ફ્રી ટાઈમમાં આપણે ટીવી જોવાનું. પછી મમ્મી બધું કામ પરવાડી ને ફ્રી થાય ત્યારે કે હાશ, જરાક શાંતિથી મારી સિરિયલ તો જોવા દો, હવે કોઈ વચ્ચે મને નડતા નહીં, મને બોલાવતા નહીં, મારી સિરિયલ મને જોવી છે, મને કોઈ જોવે નહીં વચ્ચે. તો બાળક શું શીખું? કે હું જયારે ટીવી જોઉં મને કોઈ બોલાવવાનું નહીં, મને કોઈ વચ્ચે હેરાન નહીં કરવાનો, મારો તો અત્યારના ટીવી ટાઈમ છે.
દાદા દાદીઓ હોય છે, દાદા દાદી નિવૃત્ત થઈ ગયા હોય છે, એ લોકો પાસે વધારે ને વધારે ફ્રી ટાઈમ હોય છે, એ લોકો વધારે ટીવી જોય છે. છોકરું કે ઓ ફ્રી ટાઈમ માં તો કયો સૌથી મોટો આસન કરે છે ઘરના સદસ્યો? ટીવી આસન. કયું આસન? ટીવી આસન. પણ છોકરા પાસે તો બહુ ટાઈમ હોય છે, તો એ લોકો કે ચલો ફ્રી ટાઈમ છે, શું કરવાનું? ટીવી જોવાનું, રાઈટ? એટલે આપણે અગર છોકરાઓને પછી ગમે તેટલું કહીએ, વઢીએ ટીવી નહીં જો, ભણો, આ એ માનશે? એ માનશે? નહીં માની શકે. કારણ કે એને શું જોયું? જે આપણે બોલી, આપણે કીધું, આપણા શબ્દો નહીં, આપણી એક્શન્સ બાળક પારખે છે. તેને શું જોયું? કે બધા ટીવી જોય છે ફ્રી ટાઈમમાં, તો મારે પણ તો એ જ કરવાનું છે, ટીવી જ જોવાનું. પણ બાળકને થોડી ખબર છે કે મમ્મી પપ્પા આટલો દિવસ, આખો દિવસ કામ કરીને થાક્યા પાક્યા આવ્યા છે, તો એ લોકો અડધો કલાક માટે રિલેક્સ થાય છે. એ બાળકને સમજ નથી પડતી કે અડધો એ ટાઈમ લિમિટ, કે આપણે પણ એ લોકોને એ ટાઈમ લિમિટ આપી દેવાની, બાળકને હંમેશા બાઉન્ડરી આપવાની. કારણ કે બાળકોને બાઉન્ડરીઝ બહુ ગમે છે. આપણે કહીએ, જેમ ખબર છે આપણે બધા એનિમલ્સ હોય, પ્રાણીઓ હોય, તો એ લોકોનો આપણે ફેન્સ બનાવીએ કે એ લોકો બહાર ના વયા જાય, એવી જ રીતે આપણે પણ અમુક રૂલ્સ અને રેગ્યુલેશન્સ, હા તમે જોવું છે જો થોડા ટાઈમ માટે, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ બધી નાની નાની ટિપ્સ છે જે ઇઝી છે, પણ રેગ્યુલર આપણે એની પ્રેક્ટિસ કરવી પડે છે, બરાબર? તો હવે આપણે એ જોયું કે સમજાવવાથી બાળક સમજતા નથી, પરમેનન્ટલી સમજી જાય છે. એકવાર કહ્યું એટલે બધું સમજી જાય છે. હા, નહીંતર બાળક કહે છે કે મેં તો, મને તો બધી ખબર છે તમે શું કરો છો, સીધું આપણા ઉપર જ આવશે. આમ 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 આપણે કરીએ તો આ શું છે, એક આંગળી મેં તમને ચીંધી, પણ ત્રણ આંગળી મારી સામે છે, એટલે ત્રણ આંગળીનું મારે ધ્યાન રાખવાનું છે. હું એક ચીંધું એની પહેલા આ જોવાનું, આપણે ઈ યાદ રાખવાનું પેરેન્ટ્સ તરીકે, હું જો આમ કરીશ તો આ ત્રણ બંદૂક મારી સામે જ આવવાની છે, બરાબર? ઓકે. તો હવે જ્યારે જ્યારે બાળક ભૂલ કરે, વારંવાર એક જ ભૂલ રિપીટ કરીએ, તો આપણે શું કરીએ? આપણે એને વઢીએ, ધમકાવીએ, ગુસ્સો કરીએ, ચીખા ચીલી કરીએ, એ તો આમ નથી કરતો, એ તો સમજતો નથી, એ તો મારું માનતો નથી, આ ડા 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 બંદૂક દે, ડા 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 ડા, ચાલુ થઈ જાય આપણે, છે કે નહીં? પણ આપણે એમ નથી વિચારતા કે શું કારણ છે, આનો શું રીઝન છે. તો ત્યારે આપણે શાંતિથી બેસીને વિચારવું પડે, પાંચ કારણ શોધવાના. કોઈ પણ બાળકનો વ્યવહાર અસ્ત વ્યસ્ત થઈ જાય તો એના કેટલા કારણ હોઈ શકે? પાંચ કારણ શોધો. તમે જ શાંતિથી બેસીને વિચારીને શોધો, કેમ થાય છે, કેમ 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 કેમ, પાંચ વાર પોતાના સેલ્ફને કેમ પૂછો, તો તમને આન્સર મળી જશે, બરાબર? કારણ કે આજના વર્કશોપમાં બધા આન્સર્સ તમારી પાસે જ છે. આપણે ખાલી આપણે શીખી શકીએ, પણ અપનાવવાનું અને પ્રેક્ટિસમાં મૂકવાનું કોણ કરી શકે? આપણે. ગમે તેટલું સ્વાદિષ્ટ ભોજન હોય, બધું સરસ ખવડાયું, અહીંયા જીભ સુધી લાવી દીધું, પણ પછી અંદર જ્યારે જાય તો પચાવવાનું કામ કોણ કરશે? આપણે જ કરવું પડશે. કોઈ પણ આપણી માટે પચાવી નહીં શકે. એવી રીતે જ બાળકને ઉછેરવા માટે આપણે બધું જ શીખશું, બધું જ સાંભળશું, બધું જ કરશું, પણ જ્યાં સુધી આપણે નહીં પચાવીએ એ વાતો, બાળક પણ નહીં પચાવી પાડે, બરાબર? નથી બાળક સમજાવવાથી માનતા, ચિલ્લાવાથી, ગુસ્સો કરવાથી, તો પછી આપણે શું કરશું? એનાથી હજી એક સ્ટેપ આગળ જશું, પનિશમેન્ટ. ઓહો હો, આખો દિવસ કેટલી વાર બાળક પનિશ કરીશ, તને પનિશ કરીશ. સ્કૂલમાં જાવ તો ટીચરો માથું ખાઈ જાય, ઘરે આવો તો મા બાપ માથું ખાઈ જાય. કેવું પનિશમેન્ટ? એ પણ બે પ્રકાર, એક ફિઝિકલ, મારવાનું, મારીશ ને તો એ વાર બે દપ્પડ મારીશ ને તો સીધો થઈ જઈશ, તો સમજતો જ નથી ને, કોઈ વાત મારી માનતો જ નથી ને, એ ધણાધણ, કોઈ બેલ્ટ થી મારે, કોઈ હાથ થી મારે, કોઈ લાત થી મારે. બિચારા બાળકોનું તો આખું કચુંબર જ કરીને રાખી દે. અને બાકી બીજું શું હોય છે પનિશમેન્ટ ને, નો થી એનાથી કામ થાય, કારણ કે ઢીટ થઈ જાય, માર ખાય ખાય ને ઓળો છોકરો શું કરશે, મારી મમ્મી મારશે, પપ્પા શું કરશે, બહુ બહુ તો મારશે, માર જ ખાવાનો છે, આમે હું માર ખાઉં છું, શું એનાથી નહીં માને તો તમે શું કરશો? ઇમોશનલ બ્લેકમેલ,
જો તું મારું માનીશ નહીં ને તને હોસ્ટેલમાં મૂકી દઈશ, પછી બધી ખબર પડશે તને. એ બધા ડાયલોગો ચાલુ થઈ જાય, ફિલ્મી ડાયલોગો બધા, કા બ્લેકમેલ કરવાના ડાયલોગ થઈ જાય. આમ નહીં કરે તો આમ નહીં આપીશ, આમ નહીં થાય તો આમ, લાલચ ખોટી. પછી મોટા થઈને જયારે એ લોકો માગ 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 કરે, મેં આ કર્યું લાવો મારા આટલા, મેં આ કર્યું તમારું કામ લાવો મારું, તો ક્યાંથી આવ્યું એ લોકો પાસે એ બધું જ્ઞાન? આપણી પાસેથી જ, કારણ કે નાનપણથી આપણે એ જ નાખ્યું છે, તને કઈ આપીશ તું કરીશ તો તને આ મળશે, તું આમ કરીશ તો તને આ મળશે. પછી એ લોકો પણ કે હું પણ તારું આ કામ કરીશ તો લાવો આ. પછી આપણે કે આખો દિવસ મારો બાળક મારું માગે જ છે, મારી પાસે આ માગ આ માગ, પણ બધું ક્યાંથી આવે છે? વિચાર કરો, આપણે એ બધું વિચાર કરવો પડશે. આપણે એની બદલે બાળકને ઓપ્શન્સ આપીએ. નાનપણ સપોઝ 3 વર્ષનું બાળક થાય હોય તો અગર એને બહાર જવું છે તો તમારી પાસે 4 જોડી કપડાં હોય ને તો એનું ઓપ્શન્સ આપો કે આમાંથી તું ચૂઝ કર, તને શું જોવે છે, પીળું લાલ ગુલાબી કયું પહેરવું છે. નાનપણથી ધીમે ધીમે ઓપ્શન્સ આપતા જાઓ. એના પોતાની બાળકને રિસ્પોન્સિબિલિટી સોંપી દો કે તારે તારી રિસ્પોન્સિબિલિટી છે, આમાં જો કઈ ખરાબ થશે તો પણ તારું, સારું થશે તો પણ તારું. તું મારા માટે નથી ભણતો, તું ભણે છે તો તારા માટે, તને સારા માર્ક્સ આવશે, તારી સારી લાઈફ થશે, બધું જ તારા માટે છે. બરાબર બરાબર કે નહીં? યસ. ઓપ્શન, એ લોકોને ડિસિશન મેકિંગ નો પાવર આપો. તો પણ ક્યારે આપણે કોઈ દિવસ એ લોકોને ટાઈમ જ નથી આપતા વિચાર કરવા માટે, એક પછી એક બોલાવો, બુલેટ ટ્રેન ની જેમ ભાગો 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 ભાગો. અરે પણ ઉભા રહો ને, શાંતિથી બ્રેક તો લગાવો ક્યારે લાઈફ ને. તો જરાક વિચારે ને બાળકને કે એને શું જોવે છે, એને શું બનવું છે, એને શું ગમે છે, એને શું કરવું છે. જરાક તો બ્રેક લગાવો, ધમ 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 ભાગો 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 કરશું તો ક્યાંથી છોકરો શીખશે એને ડિસિશન બનાવવા માટે? સ્ટ્રોંગ કેવી રીતે એના ડિસિશન બની શકે? એને કોઈ દિવસ વિચાર્યું જ નથી કે મને શું ગમે છે, એને ખબર જ નથી હોતી. કારણ કે હું હિટલર, હું કહું એમ જ થવું જોવે, હું સૌથી મોટી, હું સૌથી મોટો, તેમ કેમ ચાલશે? આપણે સાથે મળીને કામ કરવાનું છે, એકબીજાનો પ્રેમ જીતીને કામ કરવાનું છે. હિટલરગીરી નહીં ચાલે. આપણને ગમતું તું આપણા સાસુ કે આપણા હસબન્ડ કે આપણી વાઈફ કોઈ આપણા ઉપર ચલાવે તો? નહીં, ના ગમે, કોઈને પણ ન ગમે. ઓકે, હવે આપણે એ જાણીએ છે કે બાળક પોતાની મહેનતથી આગળ આવે છે. આપણે ખાલી એની માટે વાતાવરણ સરળ બનાવવાનું છે, એને આપણે બાળકને હેલ્પ કરવાની છે, એના સોલ્યુશન્સ આપવાના છે, આપણે એનું પ્રોબ્લેમ નથી બનવાનો. અગર બાળક કોઈ પ્રોબ્લેમ લઈને આવે આપણી પાસે તો આપણે એને જજમેન્ટ નથી કરવાની, આપણે એને તિરસ્કાર નથી કરવાનો, ક્રિટિસાઇઝ નથી કરવાનો. આપણે વિચારવાનું, અચ્છા આ પ્રોબ્લેમ છે, શું કારણ હોઈ શકે, આપણે કોઈની મદદ લઈ શકીએ છીએ, આપણે ક્યાંયથી પણ આન્સર લાવી શકીએ છીએ, ચલો સાથે મળીને કરે, મને પણ નથી ખબર, ચલો આપણે વિચારીએ કે હવે આનું શું કરશું, કેવી રીતે કરશું. બાળક પાસે ઘણી આઈડિયાઝ હોય છે, આઈડિયાઝ એમની પાસેથી લ્યો. એમને કહો, તમે લિસ્ટ કરો કે તમને આ તકલીફ થાય છે તો આનું શું શું કેટલા કેટલા 1 2 3 4 5 શું તમારી પાસે એનો ઈલાજ છે. ખૂબ આઈડિયાઝ હોય છે લોકો પાસે. સ્કૂલના ટીચર અમે લોકો ચાય કરીને ગયા, અમને તો કઈ આવડતું નથી, તમે અમને શીખડાવો, તમે ખાલી એક જ શબ્દ આ બોલશો ને બાળક પાસે શું કોન્ફિડન્સ આવી જશે કે હા હું હવે ચાર્જમાં છું તો હવે હું બરાબર કરીશ. આપણને પણ તો એવું જ થાય છે ને આપણા જીવનમાં, જયારે આપણો બોસ આપણને કહે અરે તારી પાસે તો બહુ સરસ ટેલેન્ટ છે, બહુ સરસ કરી શકે છે, તો કેટલી હિંમત આવી જાય, ઓટોમેટિક આપણું મગજ ડબલ ચાલવા માંડે. કોઈએ કેવું ન પડે, આપણી રિસ્પોન્સિબિલિટી આપણે આપણી જાતે લઈ લઈએ છીએ. ઈજ એમ જ બાળકનું પણ ઈ છે, એને તમે ડિસિશન પાવર આપો, રિસ્પોન્સિબલ બનાવો, એના ચોઇસીસ ને તમે ધ્યાન આપો. એને કહો કે ઈ પોતે એનું માઇન્ડ ફ્રી કરી દે બધા ટેન્શન, આખો દિવસ ટેન્શન ને તણાવ. છોકરાઓ નાના 3 વર્ષના જે બાળ મંદિરમાં નથી ગયા કે મને બહુ ટેન્શન છે, અરે ભલા શું ટેન્શન નો મતલબ નથી ખબર, પણ ટેન્શન ટેન્શન સ્ટ્રેસ સ્ટ્રેસ ઈ જ તો સાંભળે છે આખો દિવસ. આજુબાજુ બાળક ઈ જ સાંભળે છે
એક ચુટકુલો કહું. હા, એક છોકરો હતો તો એના સ્કૂલમાં ગયો ને, 5 વર્ષે ગયો સ્કૂલમાં. તો કે એના ટીચરે પૂછ્યું કે તારું નામ શું છે? તો કે સ્ટુપિડ. અરે ભલા તારું નામ શું છે? સ્ટુપિડ. આખો દિવસ મમ્મી તો મને સ્ટુપિડ સ્ટુપિડ જ કહે છે, એટલે એને ખબર જ નથી કે એનું નામ શું હતું. એને એમ કે આ જ મારું નામ છે, એમ કે 24 કલાક મમ્મી આ સ્ટુપિડ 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 કહીને જ બોલાવી દીધું. એવું થાય છે, જે આપણે કહીએ એ જ બાળક સમજી જાય, એને એમ જ થાય કે હું ઈ જ છું. એટલે આમાં આપણે શું બોલીએ એનું આપણે બહુ જ ધ્યાન રાખવું પડે છે. એક બીજી બહુ જ મોટી અગત્યની પેરેન્ટ્સો અમને કમ્પ્લેન કરે કે મારા છોકરામાં ગુસ્સો બહુ છે, બહુ જલ્દી એને ગુસ્સો આવી જાય છે, કરેક્ટ? એટલે આપણી આ ટિપ્સ જે હેપી લિવિંગની કીધી, આજે આપણે એ બધાના આપણે પ્રશ્નોત્તરીના ઉત્તરો જાણશું. આપણે વાત કરી એક તો ટેલેન્ટ, કે આવડત બહુ હોય છે છોકરાઓમાં, કારણ કે એ લોકો આજે નવી ટેકનોલોજીમાં છે. એ લોકો આજનું એટલું ફાસ્ટ વર્લ્ડ છે, એમાં આપણે બહુ જ ધ્યાનથી આપણે એ લોકોને સમજવા પડે છે. કારણ કે આપણા જે બિલીફ્સ હોય, આપણી જે પરંપરા, એ આખી અલગ છે એ લોકોથી. તો આપણે એ લોકોને સમજવા પડશે. અને એમાં શું થાય છે સૌથી વધારે, કે બાળક પાસે ટોલરન્સ પાવર નથી, ઈ બહુ જ ઓછું છે. એટલે આજકાલ સુસાઇડ, ડિપ્રેશન ના કેસીસ આપણે આટલા જોઈએ છે. તો ઈ ટોલરન્સ બાંધવા માટે આપણે શું કરવું પડશે? બાળકને રિસ્પોન્સિબલ બનવા પડશે. એ લોકોને સ્ટ્રગલ કરવી, કરવા દેવાની. જેટલી સ્ટ્રગલ થાય એટલા એ લોકો શાર્પ બને. આપણી પાસે ઓલું ઉદાહરણ છે ને, કે આગળ આપણે ચપ્પુને શાર્પ બનાવવું હોય તો ઘસો ઘસો ઘસો, હીરોને પારખવું હોય તેને ઘસો તો એ ચમકે. એવી રીતે જ બાળક લાઈફમાં સ્ટ્રગલ કરશે તો જ એ શાઇન થશે. બહુ ઇઝીલી બધી વસ્તુ આપી નહીં દેવાની, એને થોડું મહેનત કરવી પડશે. બાળકને એની વેલ્યુ સમજાવો. આલે પૈસા જા લઈ જા. અરે પણ જોઉં તો ખરા, એને જરૂર છે, એને એ શા માટે કામ લાગશે, એ બધું આપણે વિચારવું પડશે. આ 4 T છે જેની લીધે બાળક બહુ જ હોશિયાર છે. જો એની પાસે ખૂબ ટેલેન્ટ છે, આજની ટેકનોલોજી છે, ટ્રેન્ડ છે, પણ જ્યારે ટોલરન્સ આવે છે તો આપણે એને ટોલરન્સ, સહનશીલતા શીખડાવવી પડશે. ગુસ્સો ક્યારે આવે? મારું મન ગમતું કામ ન થાય એટલે મને ગુસ્સો આવી જાય, બરાબર? એ હું સહન નથી કર. આપણે કહે અમારામાં જમાનામાં તમે કેટલું કેટલું સહન કર્યો, આજે તો કોઈને સહન. અરે પણ એ લોકોનો જમાનો જ અલગ છે, એ લોકોની આખી પદ્ધતિ જ અલગ છે. તો આપણે એ લોકોને સહનશીલતા શીખડાવવી પડશે. હવે ગુસ્સો આ એક મોટુંમાં મોટું રોગ છે. હા, આપણી સોસાયટીનો આ મોટો રોગ છે ગુસ્સો. અમારે જયારે કાઉન્સેલિંગ માટે આવે ને વાલીઓ, તો પછી એ લોકો કે બહુ મારો દીકરો મારી દીકરી બહુ ગુસ્સાવાળી છે, બહુ આખો દિવસ ગુસ્સો કર્યા કરે. પછી અમે એમ લોકોને પૂછીએ, અચ્છા એ બાળક સિવાય ઘરમાં બીજું કોણ કોણ ગુસ્સો કરે? તો પછી મા બાપ એકબીજાને જોયા કરે, બરાબર છે? એકબીજાને જોયા કરે. આનો મતલબ શું? કે ઓરિજિનલ કોપી ને ઝેરોક્સ કોપી. ઓરિજિનલ કોપી કોણ છે? આપણે. તો પછી તો ઝેરોક્સ કોપી ઈ જ કરશે ને. એમાં પછી ઝેરોક્સ કોપીમાં જરાક ડાઘ આવી ગયો તો પછી કોણે, આપણે ક્યાં ભૂલ કાઢવાની? ઓરિજિનલ કોપીમાં. આપણે ઓરિજિનલ કોપીને સુધારશું. કારણ કે આપણે હંમેશા એમ કહે કે નહીં બાળક બધું શીખી જાય. હું ભલે ને ગુસ્સો કરું, પણ બાળકે તો ગુસ્સો નહીં કરવાનો. એ સ્કૂલમાં જાય, ટ્યુશનમાં જાય, ક્લાસમાં જાય. આપણે 500 એ લોકોને અલા આપશું કે બધી સ્કૂલો કે તમે ગુસ્સો નહીં કરો. પણ જયારે આ ખબર પડે કે મેઇન પ્રોબ્લેમ ઓરિજિનલમાં છે, તો માર્કેટમાં કોઈ સ્કૂલ છે ઓરિજિનલ ને સીધું કરવા માટે? એ આપણે આજે શીખશું. તો તમે પ્લીઝ બધા વાલીઓ પોતાના સેલ્ફને ક્લેપ કરો અને પોતાના સેલ્ફને પેટિંગ કરો કે તમે આજે આપણે આ ઓરિજિનલ કોપી કેટલી સરસ ને સરળ બને એની માટે આપણે આ વર્કશોપ અટેન્ડ કરીએ છીએ. તો આ જે ગુસ્સો કે છે ને, એ કે ડેન્જર છે.
ગુસ્સામાં માણસ શું કાંઈ પણ ક્યારે પણ કાંઈ કરી નાખે ખબર નથી પડતી, બરાબર છે? કારણ કે મને નતું કરું પણ હું શું કરું, મને બહુ ગુસ્સો આવી ગયો એટલે મારાથી થઈ ગયો, પણ મને કઈ એવું મારું ઈચ્છા એવી હતી નહીં કે હું તમને આવો ગુસ્સો કરું, પણ હવે હું કંટ્રોલ જ નથી કરી શકતો મારા ગુસ્સાને. તો આપણે એ શીખીએ કે ગુસ્સાને કેવી રીતે કંટ્રોલ કરીએ. તો આપણે હંમેશા ગુસ્સો આવે ને એની પહેલા આપણે સિગ્નલને યાદ કરવાનું. સેને યાદ કરવાનું? સિગ્નલ. સિગ્નલ એટલે આ રેડ લાઈટ છે ને એ કે સ્ટોપ. બાળકો અને પેરેન્ટ્સ તમને બેયને કહે છે કે રેડ લાઈટ આવે ને એટલે એકદમ સ્ટોપ થઈ જવાનું, એટલે પહેલા તો ગુસ્સો આવે તો બોલવાનું જ નહીં, મોઢું સીવી લેવાનું, સ્ટોપ. પછી આપણે વિચાર કરવાનો, ઠંડો જરાક મગજ થાય, આપણે ડીપ બ્રીધિંગ કરીએ અને જરાક મગજ ઠંડો થાય પછી વિચાર કરે મારે કઈ બોલવાની જરૂર છે, શું બોલું, કેટલું બોલું, કેવી રીતે બોલું, પછી આપણે એનો આન્સર આપવાનો, એનો રિસ્પોન્ડ કરવાનો. તો સ્ટોપ, થિંક એન્ડ ધેન રિસ્પોન્ડ. તો તમે જોશો કે આપણે બહુ જ ઓછો ગુસ્સો કરવા માંડશું જયારે આપણે આ પ્રિન્સિપલ ફોલો કરશું સિગ્નલનો, ત્યારે આપણો ગુસ્સો ઓટોમેટિક ધીમે ધીમે. જો કોઈ પણ વસ્તુ આપણને બદલાવ કરવી હોય આપણામાં તો આપણે એની શું જોવે, પ્રેક્ટિસ જોવે. કોઈ પણ કઈ ઝાડુની છડી નથી કે આમ કીધું આ ગુસ્સો નહીં આવે એટલે ગુસ્સો નહીં આવે, એ તો આપણી આદત છે ને, એટલા જન્મોની આપણા સંસ્કાર છે. તો પછી તો થશે, પણ આપણે એને બદલવું હોય તો આપણે એના ઉપર વિચાર કરવો પડે, એનું રિફ્લેક્શન કરવું પડે, ચિંતન મનન. એટલે આપણે ધ્યાનથી પહેલા તો શાંત પડવું, ડીપ બ્રીધિંગ કરવું, બોલવું ને એક મિનિટ રૂકી જવાનું, મને ગુસ્સો આવ્યો મને ખબર છે હવે હવે આ બોઇલ થયું, પ્રેશર કુકરની સીટી વાગશે, તો ચૂપ, પછી વિચાર કરો અને પછી એનો આન્સર કરો. અને સૌથી બીજો મોટું એક ઇમોશન હોય છે બાળકમાં, એ ડર. એ ડર ક્યાંથી આવે? તમે જો નાના બાળકને જો, એ લોકો તો વાંદો તો આમ પકડી લે, એને કઈ ડર ન, બાકી મમ્મી પપ્પા હોય તો એ જમ્પ કરશે, વાંદો આવ્યો વાંદો આવ્યો. માં અગર કૂતરા બિલાડા હોય તો એ લોકોને તો બહુ મજા આવે રમવાની, એ લોકોને કોઈ ડર નથી. તો પછી આ ડર કેવી રીતે આવ્યો બાળકમાં? ડર ક્યાંથી આવે છે? આપણે કોઈ પણ પરિસ્થિતિ સિચ્યુએશન હોય કે કોઈ પણ માણસ હોય કે કોઈ પણ બીજું કામ હોય એનાથી આપણે ડરીને ભાગી જવાનું, કારણ કે પરિસ્થિતિ તો બદલ્યા જ કરશે, કોઈ એક પરિસ્થિતિ નથી હોતી. ડરીને ભાગી જવું કે આપણે શું કરવાનું, તમે વિચાર કરી શકો છો શું કરવાનું? ભાગવા કરતા આપણે એ પરિસ્થિતિનો સામનો કરવો, ફેસ એવરીથિંગ એન્ડ રાઈઝ. ડરીને ભાગવાનું નહીં, ડુ નોટ રન અવે, બટ એનો સામનો કરો. કેટલા બધા ટેકનિક્સ છે પરિસ્થિતિને સામનો કરવાની આજકાલ, ઘણી બધી. આપણે કેવી, સૌથી પહેલા તો ડર શું કામ થાય? ડર એટલે થાય કારણ કે આપણને ખબર નથી. હવે આપણે આજની તારીખમાં કોરોનાનો લઈએ કેસ, તો કેટલો ડર, કેટલો ડર, બરાબર છે? વ્યાજબી છે, ડર રાખવો જોઈએ, ડર રહેવો જોઈએ, પણ એ ડરથી તમે હેન્ડીકેપ ના થઈ જાઓ. તમે તમારા પ્રિકોશન્સ લ્યો, ભગવાનમાં વિશ્વાસ રાખો અને પછી આગળ વધો. એટલે આપણે હંમેશા પરિસ્થિતિને ફેસ કરી અને આગળ વધવાનું છે. સેફટી પ્રિકોશન્સ લેવા આપણા હાથમાં છે, ડરવાનું આપણે નથી. હવે આપણે અગર આપણામાં બદલાવ લાવો હોય તો આપણે શું કરીએ? આપણે અહીંયા ચિન્મયા મિશન, એ લોકોએ 7 લેવલ લાવ્યા છે બદલાવના, ટ્રાન્સફોર્મેશનના 7 લેવલ છે. અને એ આપણે વિડીયો જોઈએ છે, આ લોકોનો ઇન્ટ્રોડક્ટરી વિડીયો છે કે શું સાચે જ બદલાવ એક વ્યક્તિથી આવી શકે. તમે વિચારો છો કે સાચે હા એક વ્યક્તિથી બદલાવ થઈ શકે? આપણે જોઈએ. હિન્દીમાં છે ગાય, દેશ કેવી રીતે બદલે? આપણે બદલશું તો દેશ બદલશે. ભગવાન કેવી
इस रास्ता ना देखना हो बस उसको डरना है। जवा है हम दिमाग में दम, युवा को कोई रोक ना पाए। हमसे हो रोशनी हम हो गए बल्ला, हमसे ही देश हो मिलकर बढ़ेंगे। जब बदलेगा हर एक घर बदलेगा देश भी, जान कर सोच मिलेगी सोच से राह मिलेगी, उस राह पर हम सफर युवा को जान मिलेगी। करवटे इनको साथ झेले हम, सब अपना है ना थकना है, अपने बाजुओं में दम। हमसे हो रोशनी हम हो गए बदला, हमसे ही देश हो मिलकर बढ़ेंगे। હવે આપણે ખુશ રહેવું છે તો આપણે ખુશ કેવી રીતે રહી શકીએ? અગર આપણને આ બધું મળે, ઘર મકાન પ્રમોશન, તો આપણે ખુશ રહેશું? શું હંમેશા માટે આપણે ખુશ રહી શકશું? યસ, બરાબર. પણ પરિસ્થિતિ જ્યારે બદલાય ત્યારે શું થાય છે? ઈચ બધી વસ્તુઓ જે આપણે હંમેશા માટે ઈચ્છતા હતા એ આપણી માટે સુખ નથી લાવતી. સુકા તો સુખ ઈ શું બહાર છે બધી વસ્તુઓમાં કે ક્યાં છે? સુખ આપણી અંદર જ છે, આપણા મનમાં છે. કાંઈ પણ ન હોય ને અને આપણું મન ખુશ, આપણે ખાલી ગાર્ડનમાં જઈને બેસીએ ને મન ખુશ હોય તો સૌથી ખુશી. અને આપણી પાસે બધું જ હોય, ગાડી બંગલે. તમે અંબાણીને પૂછો અત્યારે કેટલો સુખી છે, એની પાસે મટીરિયલ તો બધું જ છે, પૈસા ને બધું છે, પણ શું સાચે ખુશ છે? તો આપણને અગર કાયમ જીવનમાં ખુશી જોવે તો આપણે શું કરવાનું? કાયમ ખુશ, શાંતિ, દુઃખમાંથી મુખ જોતું, દુઃખ આપણને ન જોતું હોય, દુઃખમાંથી મુક્તિ જોતી હોય તો આપણે શું કરવાનું? આપણું બોડી, માઇન્ડ અને ઇન્ટેલેક્ટ, યાને કે આપણું શરીર, મન અને બુદ્ધિ, એની એકાગ્રતા એક કરી નાખવાનું. અને કેવી રીતે થાય? એક કેવી રીતે થાય? જ્યારે આપણે આપણા ગુણો, આપણા ગુણ
આપણે વધારીએ, સ્વાર્થ ઓછો કરીએ, આપણે વધારે ને વધારે પોઝિટિવ રહીએ, ત્યારે આપણે ખુશ રહી શકશો. આપણે જયારે આપણા વિચારો, તમને ખબર છે સાયન્સ શું કે છે, રિસર્ચ વાળા કે છે કે આપણે 60,000 વિચારો કરીએ છીએ દિવસના. કેટલા? 60,000. હવે એ એટલા બધા વિચારો કરીએ કે આપણે જ આપણા વિચારોમાં મૂંઝવાઈ જઈએ છીએ. તો એની માટે આપણે શું કરવાનું? આપણે આપણી અંદર ઝાંકવાનું છે, અંદર આત્મા. તમે શાંતિથી 5 મિનિટ બેસીને વિચાર કરો કે તમને શું જોવે છે જીવનમાં. પૈસા, ગાડી, લત્તા, મકાન, છોકરો આઈઆઈટી બને, ડોક્ટર બને, એ બધું તો હોય જ છે, પણ તમને શું જોવે છે? તમે 5 મિનિટ શાંતિથી, તમારે દિશા, તમારું જીવન છે, છોકરાનું એનું જીવન છે, આ તમારું જીવન, તમે છોકરાને તમે બે મળી ને આગળ તમારું જીવન સરસ સર્જાવો. હવે એની માટે આપણે સૌથી મોટો ફોર્મ્યુલા આપણી પાસે છે, ગ્રેટ ગ્રેટ હેબિટ્સ. કોઈ પણ આદતને બદલવી હોય તો એની માટે સમય જોવે છે, પ્રેક્ટિસ જોવે છે. તો જી છે કે તમે આપો, જેમ સૂરજ આપણને આપ્યા જ કરે. કોઈ દિવસ સૂરજ સન્ડે ની છુટ્ટી લે છે? કોઈ દિવસ એમ કે છે કે ના, આજે મને બહુ કંટાળો આવે છે, હું નહીં કરું? હંમેશા આપણને આપે છે. એવી રીતે આપણે નાનપણથી છોકરાઓને આપવાનું શીખવું જોઈએ. કઈ નહીં, શું આપણે કઈ નાના છોકરા હોય શું આપશે? ખાલી પૈસા આપવાથી નથી થતું. આપણે નાના છોકરા હોય તો ગ્લાસ પાણી નો આપી શકીએ, એ લોકો આપણી નાની નાની મદદ કરી શકે, પોતાનું કામ જયારે પોતે કરતા થાય, પોતાની વ્યવસ્થિત રીતે વસ્તુઓ રાખતા શીખે, એ તો આપવાનું છે. એ લોકો માટે એ જ આપવાનું છે. જેમ જેમ પછી મોટા થશે એમ આપવાની એ લોકોની પોતાની ક્રિયા વધતી જશે. પછી આર ફોર રીડિંગ, એટલે વાંચન. સારું વાંચો તો સારા વિચારો થાય, સારા વિચારો થાય તો એનું સારું એક્શન કરીએ. પછી વ્યાયામ, એક્સરસાઇઝ. આજકાલ તો બહુ જ ચાલ્યું, શું કામ? આપણી પોતાની ઇમ્યુનિટી બનાવવા માટે. અત્યારના આપણે લાખો રૂપિયા ખર્ચી નાખશું દવા પાછળ કરોના, પણ તમારી બોડીની ઇમ્યુનિટી નહીં હોય તો એ કોઈ દવા કામ લાગતી નથી. એ બીજું શું કે છે? અપ્રિસિએશન, યાની પ્રશંસા. હંમેશા પોઝિટિવ થિંકિંગ રાખો. બધા કોઈ પણ વસ્તુ હોય કે કોઈ પણ પ્રસંગ હોય એમાંથી સારું શું છે એ પહેલા શીખો. કારણ કે આપણું માઇન્ડ છે ને, આપણું મગજ, આપણું મન, એ જે સાર જે વિચારે ને એ જ થાય. આપણે કહીએ ને, જેવો અન્ન એવો ઓળખાય, જેવું તમે ખાશો એવું તમારું પાચન થશે. તો જેવો તમારો વિચાર હશે એવી તમે તમારી આગળ લાઈફ શીખશો. અને સૌથી ઇમ્પોર્ટન્ટમાં ઇમ્પોર્ટન્ટ છે કે ટ્રાય સમથિંગ ન્યૂ, અને નવીન પ્રયોગ કરો. આ લાઈફ છે આપણી, જેમાં હર પલ નવું નવું શોધ થાય છે. તો આપણે છોકરાઓને ખાલી ભણભણ કરવાનું, ટોક ટોક રોક ટોક રોક ટોક નથી કરવાના. એ લોકોને નવું નવું શીખવા દો. એ લોકો પાસે બહુ બધી આઈડિયાઝ હોય છે, એ લોકોના ઇમેજિનેશન આગળ વધવા દો. આપણે ખાલી એ લોકો ને આપણે શું હેલ્પ કરવાની આવડત, સ્કિલ, કે ના નવું નવું શીખે, આપણે એ લોકોને ઓપોર્ચ્યુનિટીઝ આપવાની નવું શીખવા માટે. એ લોકોનો સ્ટડી અભ્યાસ છે, તો ખાલી એ સ્ટડીને સ્કૂલના માર્ક્સ પર નહીં લાવો, એ અભ્યાસને જીવનનું અભ્યાસ બનાવો. અને આધ્યાત્મિકતા એટલે ખાલી પ્રભુ ભજન નહીં, બેસીને આખો દિવસ માળા ગણો, ભજન કરો, એ બધું તો છે જ, પણ હંમેશા ગુરુદેવ અમારા સ્વામી ચિન્માનંદજી કે સ્પિરિચ્યુઆલિટી ઇઝ અ વે ઓફ લાઈફ, એ આપણી જીવન જીવવાની કળા છે. અને છોકરાઓને આજકાલના જમાનામાં સેફટી અને સેવિંગ્સ, સુરક્ષિત બચત, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આ ક્રેડિટ કાર્ડની સિસ્ટમ આપણે જે વેસ્ટર્ન દેશોમાંથી લીધી છે, એ આપણી સંસ્કાર નથી, આપણે એ માનતા નથી. આપણને આપણી જે સાચી પદ્ધતિ છે, આપણું કલ્ચર છે, એને આપણે ફોલો કરીએ. આપણે બીજાને ફોલો કરશું તો આપણે તો પડી જશું, કારણ કે એની સિચ્યુએશન અલગ છે, આપણી સિચ્યુએશન અલગ છે. અને સૌથીમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે સ્માઇલ, સ્મિત. બધા એક મોટી સ્માઇલ આપો. તો તમે એક સ્માઇલ આપશો ને તમને લાગે હા બધું સારું થઈ જશે, બધા સારા વાના છે, બધું સારું જ છે. પણ પ્રોબ્લેમ ક્યાં થાય છે? આટલું બધું ઈઝી હોય તો પણ પ્રોબ્લેમ ક્યાં થાય? પ્રોબ્લેમ થાય છે આ ત્રણ ગણતરમાં. લીક થાય છે ટેપ આપણો. ક્યાં ટેપ લીક થાય છે આપણે જોઈએ.
regrets of the past, anxieties of the future and tension in the present. એટલે શું ભૂતકાળનો પસ્તાવો, અરે આમ થઈ ગયું, હવે ઈનું ઈ જ વાગોળિયા કરશું, પતી ગઈ ને વાત પૂરું કરો, હવે ચેપ્ટર ક્લોઝ, ગયું ઈ ગયું, દૂધ ધોળાઈ જાય ઈ પાછું કોઈ દિવસ આપણે લઈ શકતા નથી, આગળ વધો. એન્ઝાયટી એટલે ભવિષ્યની ચિંતા, હવે શું થશે, મારો છોકરો શું કરશે, આમ નથી કરતો તેમ નથી કરતો, આવું નથી કરતો તેવું નથી, એટલે બધું જ કરશે, એનો ટાઈમ આવશે, એ બધું શીખશે. કારણ કે સૌથી મોટું લેસન શું છે, લાઈફ, લાઈફના સૌથી મોટા લેસનો પછડાથી જ શીખાય છે. અને વર્તમાનની ચિંતા, વર્તમાન આપણું પ્રેઝન્ટ અત્યારના આપણે જીવી લઈએ, આગળ પાછળનું ભગવાન બધું આપણું ધ્યાન રાખશે. પણ આપણી ડ્યુટી જે છે એ આપણે બરાબર ભજવશું, આપણા કર્મો સારા કરશું તો આપણું ફ્યુચર પણ સારું જ થશે. આ મોટું મોટું એક સોલ્યુશન છે. બાઉન્સ બેક એટલે શું, બાઉન્સ બેક એટલે શું તમે કોઈ કહી શકો? આપણે ખબર છે બોલ ઉછેરી, આપણે બધા બોલ થી રહીમાં છે, બોલને ઉછળશું તો એ સીધો સ્પ્રિંગની જેમ ઉપર આવશે. બાઉન્સ બેકનો મતલબ કે આપણી ભૂતકાળમાંથી જે શીખો છે એને આપણે સ્વીકારી, પહેલા તો એક્સેપ્ટ કરો અને પછી આગળ વધો. ભૂતકાળમાંથી શીખેલી વસ્તુઓનો આપણે લેસન્સ લાઈફમાંથી લેસન્સ લઈને આગળ વધવાનું છે. શૂન્ય, શૂન્યમાંથી સર્જન થઈ શકે. કેવી રીતે? કાંઈ પણ, આપણે કેટલા બધા આપણે સ્ટોરીઝો સાંભળી છે કે કાંઈ પણ ન હોય, એકદમ રસ્તા પર આવી ગયા હોય, પણ પોતાની મહેનત, હિંમત, દાનત અને દ્રઢતા, દ્રઢતાથી, આત્મવિશ્વાસ અને શ્રદ્ધાથી એ પાછો માણસ આગળ વધી જાય છે અને સફળતા એની સાથે ચાલે છે. ક્યારે? જ્યારે માણસ હિંમત, દાનત, દ્રઢતા, આત્મવિશ્વાસ અને શ્રદ્ધાથી ચાલે છે. ત્યારે આપણે કહેવત છે ને કે માણસ માત્ર ભૂલ ને પાત્ર, ભૂલો થાય તો તમે આગળ વધી શકો. આપણે ભૂલ કાપડા, આપણી મોટી મિસ્ટેક થઈ જાય ને કે ભૂલ થઈ જાય તો સૌથી પહેલા થેન્ક યુ કહેવાનું. કોઈ પણ પરિસ્થિતિ આપણા ફેવરમાં ન હોય તો ભગવાન કેમ આમ કર્યું, ભગવાનને કહેવાનું થેન્ક યુ, તે આ કર્યું તો હું બીજા બધા રસ્તા મારા તે ખોલી દીધા. આપણે કહીએ ને એક દ્વાર બંધ થાય તો 100 દ્વાર ખુલે છે, એ સાચે હકીકત છે, બરાબર છે? એટલે આપણે કોઈ દિવસ નિરાશ નથી થવાનું. અને શું થયું, થઈ ગઈ મિસ્ટેક તો શું થઈ ગયું, એમાં કોઈ આગળ વધો, એ મિસ્ટેકને પાછી પાછી રિપીટ કર્યા વગર, મેણા ટોણિયા માર્યા વગર એને સુધારવાનો પ્રયત્ન કરો ફ્યુચર માટે. અને હંમેશા પોઝિટિવ એફર્મેશન્સ આપો, આઈ કેન ડુ ઇટ. અત્યારના જ બોલો તો બધા, આઈ કેન ડુ ઇટ, આઈ કેન ડુ ઇટ, યસ હું કરી શકીશ, હું કરીશ, મારે કરવાનું છે, મેં કરી લીધું છે. આપણે ફ્યુચરમાં આ બધું શીખવાનું છે કે આપણે ઓલવેઝ પોઝિટિવ એફર્મેશન આપવાના છે કે આપણે આ થઈ ગયું, આપણે વિઝ્યુઅલાઇઝ કરવાનું છે કે આ કામ મારું થઈ ગયું છે. ઓકે, ભવિષ્ય આયોજન ચિંતા, આ શું છે, આઈ કેન ડુ ઇટ જે છે એ ભવિષ્ય આયોજન ચિંતા. ઓકે, આપણે શું બનીશું આપણા હાથમાં છે, શું થઈ શકે એનું અનુમાન આપણે કરી શકાય છે અને એ પ્રમાણે તૈયારી કરી, જ્ઞાન થી પ્રાપ્ત કરી, વિશ્વાસ દ્રઢ રાખી ને આપણે આગળ વધીએ. તો સૌથી સિમ્પલ સિમ્પલ ટિપ્સ છે જે આપણે આપણા જીવનમાં મૂકી શકીએ. સૌથી પહેલા આપણે સવારના ઉઠીએ તો બાળકોને પ્રેમથી, ખૂબ પ્રેમથી આપણે એમને ઉઠાડીએ. એમને કે ચિલ્લાવજે, ઉઠને જલ્દી, સમજતા નહીં, આખો દિવસ બંદૂક નહીં રાખો. પ્રેમથી, પ્રેમથી ઉઠાડો, પ્યાર કરો, એમને હક કરો, વાલી કરો, તો તમે જો બાળકનું પણ સવાર કેટલું સરસ થશે. અગર તમને કોઈ સવારને એવી રીતે ઉઠાડે તો, ગાળોથી બોલીને ઉઠાડે તો તમને શું ગમશે? આ સવારના પરમાં માતાજી ક્યાં આવી? હા, તો બાળકને પણ તો એવું જ થાય છે. એટલે
પ્રેમ પ્રેમ આપો, ખૂબ પ્રેમ આપો. જેટલું પ્રેમ આપશો એટલું બાળક સરસ થશે. અને જયારે આપણે રાતના સૂતા હોય ત્યારે પણ ત્યારે આમ નહીં કરું, આ બોલ, આ ટે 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 ટે, કમ્પ્લેન કરી કરી કરીને ઓલા બાળકનું માથું કાણું કરી નાખો. એના કરતા આપણે શું કરવાનું, એ લોકોને સારી વાર્તાઓ કરવાની, એ લોકો પોતે ઇન્સ્પાયર થાય, પોતા આગળ વધે. તે આજે શું સારું કર્યું, એક લિસ્ટ બનાવો. બાળકમાં કેટલા સારા પોઈન્ટ છે, કેટલા સારા ગુણો છે, એનું લિસ્ટ બનાવો. એને કહો તો જયારે બાળક એ પોઝિટિવ વિચારોથી સૂસે તો એનું માઇન્ડ પણ એકદમ પોઝિટિવ રહેશે અને એ વધારે સારી રીતે આગળ કામ કરી શકશે. આપણને બધાને સક્સેસ જોવે છે ને, સફળતા જોવે છે, તો સફળતાના આ જ તો બધા કારણો છે. સફળતા કેવી રીતે મળે, જયારે આપણું મન શાંત રાખે, આપણે એકદમ વિચારો આપણા જોઈ, આપણે જયારે બહુ મૂંઝવણ થાય ને, સમજ નથી પડતી, તો ભગવાનની સામે બેસી જાઓ, કોઈ એકાંતમાં જઈને બેસો, ગાર્ડનમાં જઈને બેસો અને વિચારો કે મારે શું કરવું છે આગળ, કેવી રીતે જીવવું છે, કેવી રીતે વર્તવું છે, એ બધું આપણે શીખી શકીએ છીએ. બરાબર છે, હા કે ના? કોઈ પણ વસ્તુમાં એ જ નથી, હું તો હવે બુઢી થઈ ગયો, આજ આ જમાનામાં બધું શીખવું પડે. અને આપણે અગર શીખવાની દ્રઢતા હશે તો આપણી પાસે હેલ્પ આવી જ જશે. ભગવાન કોઈ પણ રીતે આપણને મદદ કરશે જ. તમે માનશો, જયારે તમે ફૂલ કૃતજ્ઞતાથી તમે ગ્રેટિટ્યુડ કે ભગવાન થેન્ક યુ કર્યા કરશો આખો દિવસ, તો તમે જાણશો કે તમારી જીવન ગાંઠ થશે. ધીમે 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 ભગવાન એવા તમારી પાસે સિચ્યુએશન ક્રિએટ કરશે, એવા માણસો લાવશે તમને, ક્યાંય ને ક્યાં તમે સારું સાંભળશો, ક્યાં તમે સારું વાંચશો, કે તમને કોઈ સારું કહી જશે, તો તમે ઓટોમેટિક તમારા જાતને બદલાવ કરી શકશો. બદલાવ કરવા માટે કોઈ એજ નથી. જ્યારથી બાળક જન્મે અને એના મૃત્યુ સુધી આખી જિંદગી આપણે શીખવાનું જ છે. આપણે માણસ શું કામ બન્યા છે, સૌથી પહેલા ભગવાનને કહેવાનું, થેન્ક યુ ભગવાન, ખૂબ ખૂબ આભાર કે મને મનુષ્ય બનાવ્યો. કેટલી યોનિઓથી, કેટલા શું કે 84 લાખ યોનિઓ પાસ કરીને આપણને આ માનવનો જીવન મળ્યો છે. અને આ જ જીવનમાં છે કે આપણે પ્રભુ જેવા બની શકીએ, પ્રભુ પાસે રહી શકીએ, આપણે મોક્ષ પામી શકીએ. તો એનો ખૂબ આભાર કે હું આ જીવન મારું વેડફીશ નહીં. અને જે થઈ ગયું થઈ ગયું, ભૂલી જા. હવે શું કરવાનું છે એના ઉપર ધ્યાન રાખ. આગળ શું થશે એની મને કોઈ ખબર નથી, એનો કંટ્રોલ નથી મારી પાસે. મારી પાસે સેનો અત્યારના હું શું કરી શકું, મારી જે પરિસ્થિતિ હોય, જેવું પણ જીવન હોય, એમાં હું સફળતા કેવી રીતે મેળવું, મારું ડ્યુટી, મારો ધર્મ બજાવું અને સારું કામ કરું, સારું ઈચ્છું, સારું બોલું, સારું વાંચું, સત્સંગ, એને શું કહેવાય, સત્સંગ. ઈ થઈ ઈ આપણે શીખી લે, સત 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 સત, સંગ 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 સંગ. આપણે હંમેશા સત્સંગનો સાથ લેશું તો આપણું જીવન સફળ જ રહેશે. કારણ કે ભૂલ તો થયા છે, મને પણ કેટલું નથી આવડતું, રોજ ઉઠીને કંઈક ને કંઈક શીખવું પડે. કયું, કોઈ શીખીને થોડી આવ્યું છે, શીખીને આવ્યું હોત તો આપણે બધા મસ્ત ન થઈ ગયો. આખી જિંદગી આપણે શીખવા માટે છે, એટલે તો ભગવાન જિંદગી આપે છે કે શીખી લો બધું. બરાબર, ખૂબ ખૂબ આભાર તમારો ચિન્મયા મિશન સાઉથ મુંબઈ, ખૂબ આભાર બધા સ્વામીઓ કે અમે એ લોકો પાસેથી ખૂબ શીખીએ. તમે પણ બધા સત્સંગો જોઈન કરી શકો છો, છોકરાઓને બાલ સંસ્કાર કેન્દ્રમાં મોકલી શકો છો અને આપણે બધા આપણું જીવન સફળ બનાવી શકીએ છીએ, આપણે ખુશીથી રહી શકીએ છીએ. હરિઓમ હરિઓમ. બસ જિંદગી તો બહુ જ સુંદર છે. આ જિંદગીને કેવી રીતે સરસ બનાવી આપણા જ હાથમાં છે. આપણા તાળાની ચાવી કોની પાસે છે, આપણી પાસે. ક્લેપ ફોર યોરસેલ્ફ. ખૂબ ખુશ રહ્યો, ખૂબ ખુશ રહ્યો. જિંદગીમાં આ જ છે, બધું આવશે ને જશે, બધું થયા કરશે. ખુશીથી આપણે બધો સમુદર પાર કરી શકશે. થેન્ક યુ સો મચ. ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. આશીર્વાદ નાનાઓને, મોટાથી હું આશીર્વાદ લઉં છું. થેન્ક યુ સો મચ. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ
पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शांति शांति शांति। हरि ओम। श्री गुरुभ्यो नमः। हरि ओम।